નમસ્કાર, CNBC બજારની નવરાત્રી સ્પેશિયલ આ ખાસ રજૂઆતમાં તમારું સ્વાગત છે. હું છું ચાંદની શુક્લ અને આ નવરાત્રીમાં અમે તમારા માટે ગુજરાતી કલાકારોની મુલાકાત લાવ્યા છીએ. એમની તૈયારીઓ, એમના ગીતો, બધી જ વાતો આપણે કરીશું. તો આજે આ ખાસ રજૂઆતમાં આપણી સાથે જોડાયા છે ખાસ અમારા મુંબઈ સ્ટુડિયો પર ભારતના યંગેસ્ટ અને ફાસ્ટેસ્ટ ગ્રોઈંગ પોપ સ્ટાર ધ્વની ભાનુશાલી, જેમના સોંગ ગરબો માટે હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ લિરિક્સ લખ્યા છે. ધ્વની, સ્વાગત છે CNBC બજાર પર તમારું. અને સૌથી પહેલાં જ્યારે આપણે શરૂઆત કરીએ છીએ તો પ્રાઇમ મિનિસ્ટર દ્વારા લખાયેલો ગરબો જે છે અને તમે તમારો સ્વર આપ્યો છે, તો એમની સાથે જ શરૂઆત કરીએ. કેવો એક્સપિરિયન્સ તમારો રહ્યો? મોદીજીએ જે લિરિક્સ લખ્યા છે એ તમે ગાયા અને કઈ રીતે આ તમને મળ્યું? I think you can call it gift of God for an artist to Prime Minister મોદીએ લખ્યું છે ગાયન, અને મારી માટે બહુ મોટી વાત છે because I'm at a very nascent age, I'm a 25-year-old, and to be encouraged by our Prime Minister Modi ji is a very big thing. તો બેસિકલી મને લેબલથી ફોન આવ્યો હતો કે આ ગાયન છે જે મોદીજીએ લખ્યું છે એન્ડ વી વુડ લાઈક ટુ હેવ યુ એઝ અ વોઇસ ઓન ઇટ, અને આઈ એમ શ્યોર ઇટ હેઝ ટુ બી અપ્રુવડ. સો આઈડ લાઈક ટુ થિંક દેટ સર ઓલ્સો વોન્ટેડ મી ટુ બી ઓન ધ સોંગ. એન્ડ મોસ્ટ ઇમ્પોર્ટન્ટલી જ્યારે ગાયન રિલીઝ થયું અને એમને ટ્વીટ કર્યો એન્ડ હી રીપોસ્ટેડ માય ટ્વીટ. તો ફોર અ સિટીઝન એન્ડ એટ ધ સેમ ટાઈમ I'm a huge patriot. I'm sure all Indians are. We feel for our country, and the fact that Modi ji had appreciated that I'm on the song, and એમને ગમ્યું અને એમને મને અપ્રિશિએટ કર્યું, અને તનિષ્ક બાગચી જેને ગાયન બનાવ્યું છે એમને અપ્રિશિએટ કર્યું. અને થેન્ક યુ કીધું, વિચ ઇઝ અ વેરી બિગ થિંગ, ટુ બી સો હમ્બલ એન્ડ સો એટલી હ્યુમિલિટી અમારા પ્રાઇમ મિનિસ્ટરમાં છે. એન્ડ આઈ જસ્ટ રિયલી હેપી દેટ મને આ ઓપોર્ચ્યુનિટી મળી, અને ધેટ્સ ઇટ. ડેફિનેટલી એમને ટ્વીટ કરીને પણ ખાસ તમને શુભકામનાઓ આપી છે. એના ઉપર પણ આગળ વાત કરીશું, પરંતુ એ પહેલાં જ્યારે આપણે ચર્ચાની આગળ શરૂઆત કરીએ, એ સોંગ તમારી પાસેથી ગરબો સાંભળવા માગીશું વ્યુઅર્સ માટે. તનડું ડોલાવે ને મનડું ઝુમવતો, સહુને રે ગમતો ગરબો, રડિયાળી રાતોમાં લાગે રડિયાળમો, રમતો ને ભમતો ગરબો કે ઘૂમતો ગરબો. સત છે ગરબો અક્ષત છે, ગરબો માતાજીનું કંકુ રડિયાત છે, ગરબો સત છે ગરબો અક્ષત છે, ગરબો માતાજીનું કંકુ રડિયાત છે. બહુ જ સરસ. એ હું ફીડબેક આપું છું, પરંતુ મોદીજી તરફથી જ્યારે એમણે સાંભળ્યું અત્યારે શું ફીડબેક હતો પહેલાં? The feedback only can come through the tweet, which is really exciting, very happy. I think એમને ગાયન સાંભળ્યું હશે અને પછી he must have approved it, because અપ્રુવલ વગર તો તમે રિલીઝ ના કરી શકો. અને પછી જ્યારે એમને ટ્વીટ કર્યું ત્યારે હું આઈ થિંક બહુ ખુશ થઈ ગઈ, because that's how you can get a reply from our honorable Prime Minister, and I was over the moon that day. I was laughing everywhere. મતલબ just અને સાથે ધ્વની 2018માં તમે શરૂઆત કરી કરિયરની, બહુ જ નાની એજમાં, અત્યારે પણ એટલી યંગ એજ છે, તમે 2018માં ઓલરેડી શરૂઆત કરી છે. તો એના વિશે થોડું જણાવો, કઈ રીતે શરૂઆત થઈ? તમારા ફેમિલીમાંથી જ આ ફિલ્ડમાં, એન્ટરટેનમેન્ટ ફિલ્ડમાં મ્યુઝિક લેબલ સાથે જોડાયેલા તમારા ફાધર પણ છે, તો ઘરમાં પહેલેથી એ રીતે જે એટમોસ્ફિયર હતું, તમે શીખવાની શરૂઆત કઈ રીતે કરી, પ્રોફેશનલ કરિયર કઈ રીતે આપ્યું? બેસિકલી નાનપણમાં પપ્પા મતલબ એન્કરેજ કરતા હતા, બટ આવું નહોતું કે શીલ બીકમ અ પ્રોફેશનલ સિંગર એન્ડ એનીથિંગ. આઈ વોઝ ગોઈંગ ટુ સ્ટડી એકચ્યુઅલી ટુ ધ સ્ટેટ્સ ઓર લંડન. મારા એક્ઝામ આપતી હતી એટ દેટ પોઈન્ટ, અને બટ ક્વોયરમાં હું ગાતી હતી સ્કૂલમાં, તો સિન્સ ધ એજ ઓફ 13, એન્ડ દેન સમહાઉ લાઈફ ડેસ્ટિની યુ કેન ઓલવેઝ પ્લે અ પાર્ટ, એન્ડ I started off doing YouTube covers. Okay. So there was, and just for my own, મને ગમતું હતું, because it always starts with a hobby. So singing was always a hobby for me initially, અને પછી ચાલતા ચાલતા I think મોલમાં થોડો શો કર્યા, પછી ત્યાં I think વિનય રાધિકાએ મને જોયું, અને they said that she's got something. And then from there, I think I started training again.
I was already training my vocals, but at the same time, you need to have a certain persona when you come on screen. You need to know certain things in terms of dancing, your body, your everything. So I started training myself in that. And પછી ગાયન આવ્યું, લે જારે કર્યું અમને, વાસ્તે કર્યું, અને it was just out of the park. I mean, people started loving it, and અને અત્યારે તમે આટલી સફળતા આટલી નાની એજમાં, અને નવરાત્રિની જ્યારે ધ્વનિ આપણે વાત કરી રહ્યા છીએ તો બોર્ન બ્રોટઅપ તમે મુંબઈમાં છો, પરંતુ મુંબઈનો એક્સપિરિયન્સ નવરાત્રિનો તમારો અત્યાર સુધીનો, નવરાત્રિ એટલે તમારા માટે શું, અને ક્યારે ગુજરાતમાં એવો એક મોકો મળ્યો છે કે ત્યાં તમે નવરાત્રિ કરી હોય? નવરાત્રિ મારા માટે બહુ ઇમ્પોર્ટન્ટ ફેસ્ટિવલ છે. ગ્રોઈંગ અપ આઈ થિંક મારા ઘરમાં અમે ગરબો લઈ તેડાવીએ, તો પૂજા કરીએ. એવરી 9 days મારી મમ્મી કીપ્સ અ ફાસ્ટ, શી ઇઝ ઓનલી ઓન વોટર એન્ડ જ્યુસીસ, લિક્વિડ્સ બેસિકલી. તો મારા ઘરમાં બધા કરતા હતા પહેલાં, હમણાં ખાલી મમ્મી કરે છે. બટ બહુ અમારો મતલબ એવરી 9 days, એવરી ડે આઈ વુડ વેર અ ડિફરન્ટ કલર, ગો પ્લે ફોર આવર્સ. મને બહુ ખુશી થાય જ્યારે હું ગરબો અમે રમવા જઈએ. એન્ડ એટ ધ સેમ ટાઈમ જે આરતી હોય, it just it makes you happy. My culture always made me happy, and Garba has been a very essential part of my life for growing up. I mean, actually competitions માં પણ પાર્ટ લીધું છે. અચ્છા. મારું સપનું હતું. I was just like કે કાંઈ પણ મતલબ whatever I do in life, I always make sure that this part of my life is always alive. અને ગુજરાતી માટે તો ગરબો ઘણો મહત્વનો કહેવાય. ઘરમાં તમે કઈ ભાષામાં તમારું એક કહી શકાય કે કમ્યુનિકેશન થતું હોય છે? ગુજરાતીમાં તમે બોલો છો કે તમે કચ્છથી છો, કઈ ભાષા ઘરમાં ફેમિલી મેમ્બર્સ સાથે તમારી વાતો થતી હોય છે? હું કચ્છીમાં અમે એકબીજાથી વાતો કરીએ. સો મારી માટે થોડું હું ગુજરાતી બોલું, થોડું હું હિન્દી બોલું, થોડું ઇંગ્લિશ બોલું, થોડું કચ્છી એકચ્યુઅલી બહુ ડોમિનન્ટ છે, બિકોઝ ઓફકોર્સ મધર ટંગ છે. એન્ડ બહુ ફ્લુઅન્ટ છું, બિકોઝ મારી દાદી આઈ થિંક મેડ શ્યોર દેટ તમારી જે ભાષા છે, મારી ભાષા છે એ બહુ ફ્લુઅન્ટ રહે. જી. અને હવે થોડુંક સ્ટાઇલિંગ પર આવીએ. અત્યારે પણ જે રીતે તમે એક સરસ ગેટઅપમાં ઓલવેઝ તમારા શોઝ, ઇવેન્ટ્સ બધું જોયું છે, કઈ રીતે ઘણી બધી તૈયારીઓ એના માટે ઓબ્વિયસલી કરવી પડતી હોય છે, પણ સાથે એક સ્ટેજ પર તમારે એક તમારા ફેન્સને, ઓડિયન્સની સામે પણ એક પ્રેઝન્ટ થવું એક વે હોતો હોય છે. કઈ રીતે તમે આ બધું પ્લાનિંગ કરતા હોય છો, સ્ટાઇલિંગ ને બધું? આઈ થિંક હું એકલી નથી. there are always people around that help you, but at the same time there has to be a vision that you have for yourself, that you share with the people. And fortunately મારી માટે જે માણસો મારી સાથે કામ કરે છે, somehow you always reach where we want to reach for that particular event or a particular show. And I think અને આ શોઝ, ઇવેન્ટની તમે જ્યારે વાત કરો છો, એની પણ તૈયારીઓ હોય છે. એટલે કે તમારે જ્યારે પરફોર્મ કરવું હોય છે 3 થી 4 કલાકો માટે, તો અમુક સોંગ્સ, નંબર ઓફ સોંગ્સ છે કે તમારે એક ડિસાઇડ કરીને રાખ્યું હશે કેટલું કરવું, એ બધું કઈ રીતે, કે કેટલી તૈયારીઓ કરવી પડતી હોય છે? અને સ્પેશિયલી મારો સવાલ એ પણ છે કે પરફોર્મ કરવું અને સાથે ગાવું, ઇઝન્ટ ઇટ ટફ? it is, but somehow I think we're built that way. But 3-4 hours nahi, at least 90 minutes that my show is at the moment. Sometimes it extends. Okay. But when you flow in, જ્યારે પબ્લિક હોય અને તમે જ્યારે ફ્લો કરો, અને ઇટ્સ ગોડ્સ ગ્રેસ એન્ડ ભગવાનનો આશીર્વાદ છે બેસિકલી, માતાજીનું, કે તમે જસ્ટ you flow in that moment. You go with the vibe and it's very magical. It's a very give and take sort of relationship. તો તમે જે પણ કરો, I think બોડી અપને આપ, it will have that energy, it will have that adrenaline. ઓબ્વિયસલી જ્યારે આટલા ફેન્સ અને ઓડિયન્સ સાથે હોય છે, તો એમના માટે, વ્યુઅર્સ માટે ખાસ કરીને તમારું એક સોંગ મહેંદી તે વાવી, જેને પણ બહુ જ સારો એવો રિસ્પોન્સ મળ્યો, તો એ વ્યુઅર્સ માટે. યસ પ્લીઝ. तेरी सहेली मेरी पूछे मुझे, कितना साजन तेरा चाहे तुझे. तेरी सहेली मेरी पूछे मुझे, कितना साजन तेरा चाहे तुझे. મહેંદી તે વાવી, માડે વેનેનો રંગ ગયો, ગુજરાત રે મહેંદી રંગ લાગ્યો. મહેંદી તે વાવી,
માંડવેનો રંગ ગયો ગુજરાત રે મહેંદી રંગ લાગ્યો. ખૂબ સરસ ધ્વનિ. એવું લાગે કે તમારા આ સ્વરમાં બસ સાંભળે રાખીએ, પરંતુ આગળ પણ તમારા વિશે ઘણું બધું જાણવું છે વ્યુઅર્સને. તો હવે હું પૂછવા માંગીશ, એક ખાસ મેં જે એક ઓબ્ઝર્વ કર્યું છે તમારા અત્યાર સુધીના જે આલ્બમ્સ, તમે સોંગ્સ છે, કંઈ પણ આગળ તમારા કામ છે, સિનેમેટોગ્રાફી બહુ જ સરસથી એમાં અને કંઈક ડિફરન્ટ વેમાં હોય છે. તો આ ટેકનિકાલિટીઝ કઈ રીતે, તમારું કેટલું ઇન્વોલ્વમેન્ટ છે? ઓબ્વિયસલી ટીમ તમે કહ્યું એ રીતે આની પાછળ હોય છે. શું તમારા માઇન્ડમાં મતલબ પ્લાનિંગ થોટ પ્રોસેસ હોય છે? Thought process એ જ છે કે there has to be a visual that is for the song. એક સ્ટોરી હોવી જોઈએ. That's always and then અમે scripts, like for example અગર કોઈ ડિરેક્ટર સાથે અમે કામ કરવું છે, so there's always a give and take, like a whatever I want or we want, we'll tell him, and somehow vision boards બને, પછી script બને, story બને, અને that's how you break down a song and tell a story. That's always been my idea with every song. મને always એક હોય કે એક વિઝ્યુઅલ સ્ટોરી હોવી જોઈએ, માણસ જ્યારે જોએ ત્યારે એને ટ્રીટ મળવી જોઈએ. there's a has to be that magic. જી. અને સાથે જ્યારે આટલી યંગ એજમાં ધ્વનિ તમે શરૂઆત કરી છે, તો અત્યારે ખાસ કરીને કોઈ પ્રેશર તમને, કોઈ કોમ્પિટિશનનું? કારણ કે અત્યારે કોમ્પિટિશન કરતાં એવું કહી શકાય કમ્પેરિઝન વધારે ડ્યુ ટુ સોશિયલ મીડિયા જે છે. તો તમને ક્યાંક ને ક્યાંક એવું પ્રેશર છે કે કોઈ ટેન્શન કે કઈ રીતે હું કરીશ, અથવા તો કોઈ સાથે કમ્પેરિઝન? I think comparison always હશે. And even when I was starting out, people are going to talk things about you. So I think ક્યારે બહુ ખરાબ લાગે કે ક્યાં જાઉં, શું કરું. પર I think there are also people that are there for you. They always have your back. And I think my family, if you take out the whole equation of social media, and, that whole grounding factor જે હોય ને, તમારો જે મમ્મી પપ્પા, જે તમારો પૂરો ફેમિલી હોય, અગર તમારા સાથે છે ને, તો તમે I think કાંઈ પણ you can deal with. And I think for me it's just that. નેક્સ્ટ ધ્વનિ એ જ હતું મારું, સોશિયલ મીડિયાની જે તમે વાત કરી છે. તો ઓબ્વિયસલી તમારું ફેમિલી, ફ્રેન્ડ્સ તમારી સાથે છે, પણ એક બીજું ફેમિલી હોય છે સોશિયલ મીડિયા, જે ફોલોઅર્સ હોય છે તમારા. અને સોશિયલ મીડિયા પર આપણે જોયું, ટ્વિટર હોય, ઇન્સ્ટાગ્રામ, બધી જ જગ્યાએ, યુટ્યુબ પર ઘણા બધા ફોલોઅર્સ તમારા, સબસ્ક્રાઇબ તમારી ચેનલને કરી છે. એ બધો સપોર્ટ અને પહેલાં કરતાં અત્યારે જે એક બદલાવ આવ્યો છે, કેટલું હેલ્પફુલ છે તમારા માટે? બહુ હેલ્પફુલ છે, બિકોઝ આઈ ફીલ લાઈક મારી માટે it was very surprising કે આટલા બધા લોકો મારાથી they're attached, they want to see what I'm doing, and it's actually a very magical feeling that, so because I'm singing, because I'm this person, they like to watch me. Imagine like someone told you, dude, I like to watch you, I like to hear you. It's a very beautiful feeling. a validation પોતે આવી જાય. તો ફોર એક્ઝામ્પલ અગર એક માણસે કંઈ કહી દીધું, so then there are 100 others who are having my back on social media also, that really appreciate and are really there for me. And I feel like artisto માટે આ ચાલ્યા જ કરે. There will be bad, there will be really good, so you focus on the really good. ઓબ્વિયસલી એના પર એક સારી બાબતો અને એક પ્લસ પોઈન્ટ તમે જે કહ્યો છે ને, પોઝિટિવિટી આપણે કહી શકીએ. એક બ્રેકનો સમય થયો છે ધ્વનિ, પરંતુ બ્રેકમાં જઈએ એ પહેલાં હું ઓબ્વિયસલી લાભ લઈશ, અને તમારું વન ઓફ ધ ફેવરિટ્સ કહી શકાય આપણે, તું હી આના મરજામાં ફિલ્મથી, તો એ ગાઈ અને એક આપણે બ્રેક લઈએ. Sorry, just going back there. मेरी जान, sorry. तेरे जाने का गम और नाने का गम, फिर ज़माने का गम क्या करे. राह देखे नज़र रात भर जाग कर, पर तेरी तो खबर न मिले. बहुत आई कई यादें, मगर इस बार तुम ही आना. इरादे फिर से जाने के नहीं लाना, तुम ही आना.
તો હવે એ ચર્ચા કરીએ 2018થી જેમ કે તમે શરૂઆત કરી છે અત્યારે 2023 શું તમને તમારામાં એક બદલાવ લાગે છે કે સ્ટાર્ટિંગમાં કદાચ ક્યારેક કોઈ એવી નર્વસનેસ કે કંઈ તૈયારીઓ કરી હોય ને અત્યારે તમને એક અલગ જ લેવલ પર કોન્ફિડન્સ તમારો દેખાતો હોય, કેટલું આ વર્ષોમાં બદલાવ તમારામાં? આઈ થિંક જ્યારે હું 19 યર્સની હતી ત્યારે આઈ થિંક લાઈફ વોઝ ટોટલી ડિફરન્ટ. હું અહીંયા I couldn't have been standing here and trying to talk to you. बहुत nervous होती थी मैं, but somehow I don't know. Over the years, I built the confidence because it's always supposed to be built. It has to be learnt. It's not something that you're born with. Some people are. I don't know how, but I wasn't. Had my self-esteem was really low and like Okay. Stuff like that. But and also when you're in public ना. लोगों का ऐसा होता है कि अच्छा डर होता है कि मतलब आप मेरे बारे में क्या सोचेंगे, तो ऐसे मैं बहुत सोचती थी और अब धीरे धीरे आई थिंक अब मैं वो सोचना छोड़ चुकी हूँ कि आप मेरे बारे में क्या सोचते हैं. तो आई जस्ट फ्लो, आई जस्ट बी मी एंड आई थिंक दैट चेंज वाज वेरी इंपॉर्टेंट फॉर मी over the years, because what happens is 1,000 people talk 1,000 different things and I don't want to hear opinions of everybody, not because I'm arrogant, because I want mental peace. And I think that તો હવે એક સ્વાભાવિક વસ્તુ છે ધ્વનિ કે જ્યારે પરફોર્મ કરો છો તો ફોર ધ સેક ઓફ પરફોર્મન્સ અને ફોર ધ સેક ઓફ ફેન્સ ફોલોઅર્સ છે એક ખાસ કરીને એક પોઝિટિવિટી ને પોઝિટિવ વાઇબ્સ તમારામાં આપે છે. તમે ઘણા બધા જે લોકો છે એમના ફેવરિટ સિંગર હશો, તમારા ફેવરિટ સિંગર કોણ છે કે જેમને તમે સાંભળતા હો ને સાંભળવા ગમતા હોય? તમે ગાઓ. ઓકે, આઈ જસ્ટ વોન્ટ ટુ સે ધીસ. અમે બ્રેકમાં ગાતા હતા થોડું અને શી સેડ શી ઇઝ ડન વિશારદ, તો મને એક ગાયન સાંભળવું છે. એક ગાયન? ઓકે, ગાઈશ પછી મે બી ના આવું ના ચાલે. લેટ્સ મેક ઇટ એન્ટરટેનિંગ. કમ ઓન મેમ, લેટ્સ ગો ફોર ઇટ. ગરબો? યા આવો તો રમવાને ગરબે ઘૂમવાને મારી મારે જોવા છે તમને રમતા રે ગરબે ઘૂમતા રે હો માં આવો તો રમવાને. વાવ, I loved it. Thank you. થેન્ક યુ ધ્વનિ. તો ફેવરિટ સિંગર તમારા? મારા favorite singer, I think Shreya ji, of course. Arijit Singh, Sonu Nigam, and who else? Falguni ji. તો કોઈ ફેવરિટ સોંગ કોઈ પણ સિંગરનું? શ્રેયા ઘોષાલનું અગર? નહીં. કોઈ પણ તમારું ફેવરિટ સોંગ? But I did a version of Le Jare, which people also really loved, but it was like a tribute to her, and I think that emotion, I just want to sing it for, I don't know if she'll hear it or Please. whatever, but I just want to sing it. मुझसे दूर कहीं ना जा, बस यही कहीं रह जा, मैं तेरी दीवानी रे, अफसोस तुझे है क्या, तेरी मेरी कहानी नहीं बन गई, तू मेरा हो गया मैं तेरी हो गई, जहाँ जाए तो संग मुझे ले जा, ले जा, ले जा, ले जा, ले जा, ले जा रे महकी रात में चुरा के सारे रंग ले जा, राते राते में भीगूं साथ में तू ऐसी मुलाकात दे जा. ખૂબ જ સરસ ધ્વનિ. અને જ્યારે આ બધા સોંગ્સની વાત આવે છે ને ત્યારે એક ગુજરાતી વ્યુઅર્સ માટે થઈ અને ગુજરાતી ફેન્સ માટે હું એક સવાલ એમના તરફથી પૂછવા માંગીશ કે ગુજરાતીમાં કંઈ ફ્યુચર તમે પ્લાન કર્યું છે અથવા તો કોઈ અપકમિંગ પ્રોજેક્ટ છે જે તમારા ગુજરાતી માટે અથવા તો કોઈ પ્લાન? આઈ થિંક હું ટ્રાય કરું કે હું ગુજરાતી ગાયન કરું, બટ હમણાં મારા બેંકમાં કંઈ ગુજરાતી નથી, બટ I will make sure. એક અમે એલ્બમ કર્યો હતો, ઇટ્સ કોલ્ડ લગન, એન્ડ there's this one song, it's called Shagun. એમાં ગુજરાતી starting portion છે, because I really wanted my language to always come forth every time that I do something,
એન્ડ બટ હમણાં તો કાંઈ પાઇપલાઇનમાં નથી. And I hope there's something in the future that I do get opportunities from વી હોપ એન્ડ વી વિશ from the industry, yes. ઓબ્વિયસલી તમને એક ખાસ કરીને તક ગુજરાતી ઓડિયન્સ માટે ખાસ અને ગુજરાતી માટે સાંભળવા મળે. સાથે જ્યારે સોંગ સિલેક્શનની વાત આવે ધ્વનિ, તો કોઈ એવો ક્રાઇટેરિયા તમે એક ડિસાઇડ રાખ્યો છો અથવા તો શું તમારા માઇન્ડમાં હોય છે સિલેક્શન માટે કે આ ટાઈપના સોંગ્સ હું કરીશ અથવા તો કરવા માગું છું કે આ વસ્તુનું ધ્યાન રાખવું? I think somehow in my head always અમે એક પેટર્ન ફોલો કર્યો, બટ last year I tried to break it. Some of it didn't work for me, but I wanted to experiment. I'm a young person, you want to do things that you want to do. So I think then I went back to what I used to do because I got good at it. And yeah, so we always have that pattern. We always have a story, we always have a great song. That's it. That's the package you should follow. ના આટલી બધી જ્યારે મહેનત થાય છે ધ્વનિ, તો પણ અમુક વસ્તુઓનું ધ્યાન રાખવું પડતું હશે. આઈ મીન સ્પેશિયલી ગળાનું, કારણ કે એનું જ કામ છે. તો કોઈ એવી ટિપ્સ અથવા તો તમે શું ફોલો કરો છો ખાસ કરીને તમારું ગળા? બહુ સ્ટ્રિક્ટ કોઈ ડાયટ અથવા કોઈ વસ્તુ તમે ફોલો કરો છો? કઈ રીતે? ના, બટ હું કોલ્ડ અવોઇડ કરું એટ ઓલ ટાઈમ્સ બિકોઝ મારું એક પ્રોબ્લેમ છે, માય નોઝ વોટર્સ એવરી ટાઈમ આઈ એમ in a cold place and then a hot place. I don't know if a lot of people have it, but I do. So I make sure I'm always drinking like warm water, lukewarm water. And બીજું તો turmeric water. अभी मुझे याद नहीं आ रहा है. But these are the tips. I think just make sure if you're a singer, just hydrate a lot. Drink water. Don't go through your shows just in like this full rush and not take a sip of water. Or sips of water, because it goes on for a very long time. It's a very serious tip because I used to do that, and I think when you do a show, the in-ear situation, always take one off. Okay. But not nice. Just keep it on. Yeah, because what happens is then this will start hurting. Many tips like that. You can follow me and I shall tell you. We will have one session with ma'am, just teachings of how you should be when you're a singer. Jokes apart, I think these two tips might help you. And yeah. અપકમિંગ પ્રોજેક્ટ્સ તમારા, ઇવેન્ટ શોઝ કઈ રીતે પ્લાન છે તમારું? અથવા કોઈ આલ્બમ તમારું આવવાનું હોય, કોઈ સોંગ આવવાના હોય તમારું? હમણાં મેં રિલીઝ કર્યું નૈના મિલાઈકે, which was before Garbo. I think 2 weeks before હતું. And બહુ સરસ ચાલે છે. Everybody is making reels and એ પણ એની પણ એક લાઈન સાંભળીએ. Yes, please. जाने ना जाने ना जाने ना जाने ना जाने ना मिले दोबारा, तो से नैना मिलाइके मैंने ये दिल हारा. मेरे रोके रुके ना बात सुने ना, टूटा है ये तारा. तो से नैना मिलाइके मैंने ये दिल हारा. मेरे रोके रुके ना बात सुने ना, टूटा है ये तारा. It's a very peppy number, so you'll have to do it with the beats. ઘણી બધી વાતો કરવાની ધ્વનિ મન થાય, હજુ પણ એવું થાય કે સોંગ સાંભળીએ, પરંતુ સમય ઓછો છે તો આપણે રજા લઈએ અને શો અને ચર્ચા બતાવીએ. એ પહેલાં કોઈ નવરાત્રિ છે તો કોઈ તમારો ફેવરિટ ગરબા જે તમે ગાઈને સંભળાવવા માંગતા હોય? कि मेरी सांसों में तू, एहसासों में तू, हर हंसी में मेरे बस तू. नैनने बंद રાખીને મેં જ્યારે તમને જોયા છે, નૈનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે. तुम ही तुम हो मेरी सांसों में और हो ख्यालों में. नैनने બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે. થેન્ક યુ સો મચ ધ્વનિ, અમારી સાથે તમે જોડાયા. અને ઇટ્સ આર પ્લેઝર કે ન્યૂઝ રૂમમાં ધ્વનિનો એક આ ફર્સ્ટ એક્સપિરિયન્સ છે, તો CNBC બજાર માટે પણ એક લાભો છે કે તમે અમને આ તક આપી કે અમારો ન્યૂઝ રૂમ અને સ્ટુડિયો તમે આવીને વિઝિટ કર્યો. થેન્ક યુ સો મચ. થેન્ક યુ. તો એ સાથે જ હાલ સમય થયો છે CNBC બજારમાં એક બ્રેક લેવાનો. આ ખાસ રજૂઆતમાં બસ આટલું જ. વધારે અપડેટ્સ માટે તમે જોડાયેલા રહો ચેનલ સાથે. નમસ્કાર.